હાલ દિવાળીના માહોલમાં ખરીદી વધી રહી છે ત્યારે સુરતના મોટા વરાછા ખાતે મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના હેતુસર ગૃહિણી મહોત્સવ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન મહિલાઓને પોતાના ઘરમાં ઉત્પાદિત થતી વસ્તુઓ માટે નિઃશુલ્ક સ્ટોલ આપવામાં આવ્યો છે. તો ગ્રાહકોને પણ જીવન જરૂરિયાત સહિતની વસ્તુઓ 5-20% સસ્તી મળી રહે તે માટે ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવે છે. એક્ઝિબિશનના આયોજક ભૂમિબેન વેકરિયા જણાવ્યું હતું કે અમે મહિલાઓને સપોર્ટ કરવા અને પ્રમોટ કરવા એક્ઝિબિશન નિઃશુલ્ક સ્ટોલ આપીને કર્યું છે. મોટા વરાછા લજામણી ચોક ખાતે એમબીસી શોપિંગ સેન્ટરમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આ એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે, જેમાં કુલ 90 સ્ટોલ ઉભા કરવામાં આવ્યા છે, જ્યારે દર 3 દિવસે અન્ય મહિલાને આ સ્ટોલ તેમની વસ્તુ વેચવા આપવામાં આવશે. સ્ટોલ ધારક જયશ્રી કાકરચાએ જણાવ્યું હતું કે હું દિવાળી અગાઉ પ્લાસ્ટિક સીટમાંથી રંગબેરંગી રંગોળી અને દીવડાઓ સહિતની વસ્તુઓ બનાવું છું. આ એક્ઝિબિશનમાં મને નિઃશુલ્ક મળતા હવે મને નિરાલી ધાનાણીએ કહ્યું હતું કે હું મીઠાઈ બનાવીને અહીં લાવી છું. હું ડ્રાયફ્રૂટ, ચીક્કી, ચોકલેટ સહિતની ચીક્કી, અન્ય મીઠાઈઓ કેમિકલ વગરની બનાવીને મૂકું છું. અહીં ઓર્ડર પર સારા મળી રહ્યા છે. દિશા નાવડીયાએ જણાવ્યું હતું કે અમે ઘર બેઠા બાળકોના કપડાંનું વેચાણ કરતા હતા, પરંતુ હવે એક્ઝિબિશન અમને મોટું માર્કેટ મફતમાં મળ્યું છે અને સારો એવો ધંધો પણ થઈ રહ્યો છે. મારું નામ ભૂમિકા વેકરિયા છે. આ ગૃહિણી જે મહોત્સવ છે તે મોટા વરાછાની અંદર લજામણી ચોક પાસે 12-20 તારીખ સુધીનું આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, કે જેમાં અમે 80+ સ્ટોલ પ્રોવાઈડ કરેલા છે. એટલે 170+ મહિલાઓ જે છે એ દર 3-3 દિવસના અંતરે એમાં એ લોકો ભાગ લઈ શકે. અને ખાસ તો અમારો જે આ ગૃહિણી મહોત્સવની અંદર ઉદ્દેશ એ રહેલો છે કે જે લોકો એટલે કે જે મહિલાઓ છે એ પોતાનો વિકાસ સાધી શકે અને આત્મનિર્ભર બની શકે એ માટે થઈને જે ગૃહ ઉદ્યોગ ચલાવે છે અને બિઝનેસ ક્ષેત્રે જોડાયેલી છે એવી મહિલાઓને અમે આગળ લાવવા માટે થઈને અમારો આ સફળ પ્રયાસ જે છે અમે આગળ વધારવા માગીએ છીએ. આ મહિલાઓમાં આ મહોત્સવની અંદર એવી ઘણી મહિલાઓ જોડાયેલી છે કે જે એક ઘરમાંથી બહાર નીકળીને પોતાનો જે ઉદ્યોગ છે, પોતાનું જે આર્ટ છે, બરાબર, પોતાની જે હેન્ડક્રાફ્ટ વસ્તુ છે એ લઈને આવે છે, જેથી કરીને એને મોટું માર્કેટ મળે છે. તો એવા પ્રકારની મહિલાઓને આપણે એક વી સપોર્ટ એન્ડ વી પ્રમોટના ટાઇટલ હેઠળ એ લોકોના માર્ગદર્શન આપીને આગળ વધારવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. હા, તમે અહીંયા જોઈ શકો છો ઘણી એવી મહિલાઓ છે કે જે પોતાની હાથની કારીગરી દ્વારા પોતાની અંદર જે રહેલી કળાઓ છે એ બહાર લાવવા માટે થઈને અને એ પોતાને બતાવવા માટે થઈને એ ઘણી બધી એવી પ્રોડક્ટ્સ જે લઈને આવેલી છે. ખાસ કરીને તો જે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે એની અંદર રંગોળી છે, સાથિયા છે, દીવા છે, તોરણ છે, એવી ઘણી બધી અલગ અલગ હેન્ડક્રાફ્ટ વસ્તુઓ લઈને અહીંયા ઉપસ્થિત થયેલી છે.